ભારતમાં હવે ખાસ ફૂડ બિઝનેસમાં એવી તકો આવી ગઈ છે, ખરેખર તમે ફૂડ વેચીને કરોડપતિ બની શકો. હું શા માટે આવું કહી રહ્યો છું? કારણ કે હું આજે તમને એક એવી જગ્યાએ લઈ આવ્યો છું જ્યાં તમને હું ઘણી બધી વસ્તુઓ બતાડીશ કે જે તમને ખરેખર વિચારતા કરી દેશે. તો ચાલો આપણે શરૂ કરીએ. સૌપ્રથમ મિત્રો, આ જે યુનિટ છે ખૂબ જ મોટા વિસ્તારમાં છે અને બધી જ વસ્તુઓ છે આ એક જ ફેક્ટરીમાં બને છે. આ યુનિટ છે એ ફાફડાનું યુનિટ છે. અહીંયા ફાફડાના મશીન બનતા હોય છે અને ઘણા બધા સારા એવા પ્રમાણમાં અલગ અલગ મશીનરી તમે આજુબાજુમાં બી ઢગલા ને ઢગલા સ્પેર પાર્ટ જોઈ શકશો. આ મિત્રો રેડીમેડ જે મશીન છે બની ગયા પછી બોક્સ પેક થઈને ડિલિવરી માટે રેડી છે. ઓલ ઇન્ડિયા અને ઇન્ટરનેશનલ લેવલે એ છે. અને ખાસ મિત્રો, અહીંયા જે મોટર હોય છે, કોઈ પણ મશીનની જાન હોય છે, તો એને અહીંયા જ આ જ યુનિટમાં બનાવવામાં આવે છે, જેથી કરી અને સંપૂર્ણ ક્વોલિટી કંટ્રોલ રહે અને જે મોટર હોય છે એ લાંબા સમય સુધી ટકે, બળે નહીં. અને આ રેડી થઈ ગયા બાદ એને ISI લેબમાં ટેસ્ટ પણ કરવામાં આવતી હોય છે. તમે સ્પેર પાર્ટના ઢગલા અને ઢગલા મિત્રો અહીંયા ચારે બાજુ જોઈ શકશો. આ જો નાના મોટા મશીન છે અહીંયા તમારી સામે જ તૈયાર થઈ રહે છે. ખાસ કરીને વેફરના મશીન, જે બટેટાના મશીન અને જે ચોપિંગ બાઉલ છે તમે એ બી જોઈ શકો છો. એ આ લોકોની યુનિક આઇટમ છે. તો 260 જેટલા મશીન છે મિત્રો અહીંયા બનાવી અને આ રીતે જો એને પેન્ટ બી કરવામાં આવતો હોય છે અહીંયા જ. મિત્રો ખાસ આપણે અહીંયા આવ્યા છીએ ફાફડાના ઓટોમેશન માટે. તો જો ઓટોમેટિક કઢાઈ છે, ઓટોમેટિક ચિપ્સનું મશીન છે, ગાંઠિયાનું મશીન છે અને લોટ બાંધવાના બી મશીન છે મિત્રો. અહીંયા એ બી તમે જોઈ શકશો. આ લોહીયા કરવાના બી મશીન છે. બસ ખાલી તમે મશીનને ઓન કરો, જે લોટનું ગોયણું હોય એ તમે નાખો અને સીધા જ ફાફડા નીકળવા માંડશે. મિત્રો આટલું સરળ અને આટલું સિમ્પલ છે. તમે નાના એવા યુનિટમાં ઓછા માણસોથી ફાફડાનો સારો બિઝનેસ કરી શકો છો કોઈ પણ જગ્યાએ. તો આ જ આ વસ્તુની ખાસિયત છે, એ જ હું તમને દેખાડવા લેવો છું. અને આજુબાજુમાં તમે જોશો ઘણી બધી મશીનરી પડી છે. દરેક મશીનરીનો અલગ યુઝ છે. તો તમે જુઓ કેવા સરસ ફાફડા નીકળ્યા છે. અને આની ખાસિયત એ છે, ટૂટા વગર તમે જાડો ઝીણો તમને ફાવે એવો ફાફડો તમારા કસ્ટમરને તમે આપી શકો છો. બિલકુલ સિમ્પલ છે. જુઓ આ ભાઈ છે એ કોઈ રસોઈયા નથી, અહીંયા ફેક્ટરીમાં જ કામ કરે છે, ફેક્ટરી હેન્ડલ કરે છે. એ ભાઈ પોતે બનાવે છે. જુઓ તો કોઈ બી કારીગર ન હોય તેમ છતાં બી તમે આવી રીતે સારા ફાફડા બનાવી શકો છો. એ લોકોને કાંઈ એટલો બધો અનુભવ નથી, પણ જો આપણે પ્રોપર રીતે આપણે જે ફાફડા ચિપ્સ જે વેચાતું હોય, ગાંઠિયા અને ચિપ્સ આપણે ખાસ કરીને સૌરાષ્ટ્રમાં ફેમસ છે, તો ગાંઠિયા ચિપ્સ મરચાં એ આપણે અહીંયા અત્યારે બનાવી રહ્યા છીએ, તમને લાઈવ ડેમો દેખાડી રહ્યા છીએ. અને આ જે મિત્રો કઢાઈ છે એ બી ફાફડા માટેની નાનાથી લઈને મોટી તમારે જેવડી કેપેસિટી જોતી હોય, ઇલેક્ટ્રિક અને ગેસ બંનેમાં હાલે, મલ્ટી યુઝની આ કઢાઈ છે. તો એ જ આ લોકોની ખાસિયત છે. સ્ટેનલેસ સ્ટીલમાં ફૂડ ગ્રેડમાં છે, ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડમાં છે. તો એ ખાસ વાત છે. હવે જો મિત્રો, આ નાનું 5 કિલોનું બટેટાનું મશીન છે. આ મશીનમાં અત્યારે આપણે એકવાર આવી રીતે ધોઈ લીધા બાદ આપણે એમાં બટેટા છીલવાના છે. જો છાલવાળા બટેટા જ આપણે એમાં નાખી દઈએ અને મશીનમાં થોડું થોડું પાણી નાખતા જઈએ અને તરત જ જે તમારા મિનિટોમાં, ગણતરીની સેકન્ડોમાં તમે કહી શકો તમારા બટેટા છે એ છાલ ઉતરીને રેડી થઈ ગયા છે ચિપ્સ માટે. તો જો મિત્રો, થોડું પાણી નાખ્યું અને બટેટા રેડી. તો મિત્રો આવી રીતે ગંદકી બી મશીનને આપણે સાફ કરી શકીએ છીએ, દૂર કરી શકીએ છીએ. અને જ્યારે રેડી થઈ જાય ત્યારે ઓટોમેટિક મશીન બી તમે ચિપ્સનું લઈ શકો છો, અહીંયા જ અવેલેબલ છે. અને મેન્યુઅલ જો તમારે ચિપ્સ કટર મશીન જોતું હોય, ફ્રેન્ચ ફ્રાઈસનું જેને મશીન કહેવામાં આવે છે, તો એ બી અહીંયા રેડી છે. તો જુઓ મિત્રો, આ એની ખાસિયત છે. તો મશીન ખૂબ જ ઇઝી ટુ યુઝ છે, યુઝર ફ્રેન્ડલી છે અને એકદમ સેફ છે, હાઇજેનિક છે. એ જ તમારા કસ્ટમરને પસંદ આવશે. એક નાના યુનિટમાં તમે આ ગોઠવશો બધી મશીનરી, તો તમારા કસ્ટમર જ કહેશે કે ભાઈ અહીંયા તો સેફ અને હાઇજેનિકલી બધી વસ્તુ બનાવવામાં આવતી હોય છે. તો તમારા કસ્ટમર બી વધશે અને તમે સારા એવા પ્રોફિટમાં બિઝનેસ કરી શકશો. કારણ કે ઓછા મજૂરીમાં તમે જાજા એવા કિલોમાં કરોડોનો બિઝનેસ કરી શકો છો. તો તમે ધારો તો બધે જ તમે મલ્ટી યુનિટ બનાવો એક સિટીમાં કોઈ અને આવા મશીનરી મૂકી દો, તો ખૂબ જ ઓછા માણસોથી મિત્રો તમે એક બ્રાન્ડ બનાવી શકો છો ફાફડાની કે કોઈ બી ફૂડની. એ તમામ મશીનરી અહીંયા અવેલેબલ છે. તમે જોઈ શકો છો ચિપ્સ કેવી તળાઈ રહી છે, કારણ કે આનું જે ટેમ્પરેચર છે મિત્રો એ તમે મેન્યુઅલી નીચેથી કંટ્રોલ કરી શકો છો. અને ક્રિસ્પી, પોચી જેવી તમારે કરવી હોય તમે કરી શકો છો. કોઈ કારીગર વગર જો આવું સારું રિઝલ્ટ મળતું હોય, તો જ્યારે તમે એક કારીગર સારો રાખો, તમે વિચારી શકો કે કેવું સારું રિઝલ્ટ મળી શકે મિત્રો. તો અહીંયા છે આપણે ચિપ્સના મસાલા બી કરી રહી. આજે હું રસોઈ નથી કરી રહ્યો એનું કારણ જ છે, નકર હું બી કરે, પણ તમને એ જ હું બતાડવા માગું છું કે કોઈ બી સામાન્ય માણસ બી સારું એવું રિઝલ્ટ લઈ આવી શકે છે. અને એ જ આ મશીનરીની ખાસિયત હોય છે. એટલા જ માટે હું તમને અહીંયા લઈ આવ્યો છું. મને એક વસ્તુ ખૂબ ગમી અને ખાસ ગર્વ બી થયું કે ગુજરાતમાં બી આવા યુનિટ છે જ્યાં તમે આવી રીતે જુઓ, તમે એકદમ આપણું ફૂડ રેડી થઈ ગયું છે, ત્યાં આવી મશીનરી મળે છે સારા એવા પ્રમાણમાં અને ખૂબ જ રિઝનેબલ ભાવ છે મિત્રો. ઓછા ખર્ચામાં તમે સારું એવું યુનિટ ઓટોમેશન ઉપર લઈ જશો. અને જો તમારે દુકાન હોય ઓલરેડી, તો એમાં તમે નાનેથી શરૂઆત કરો, પછી હળવે ઓટોમેશન કરો, 1-2 મશીન લઈ જાઓ, પછી 5 મશીન લઈ જાઓ, 10 મશીન લઈ જાઓ. મિત્રો દરેક વસ્તુ માટે તમને અહીંયા ઓપ્શન અવેલેબલ છે.
ચિપ્સ, ફાફડા અને મરચાં રેડી છે. તો જો મિત્રો આ લોકો ખાવાનો આનંદ માણે છે. હવે હું એ લોકોને જોઈન કરું અને બીજી માહિતી છે તમને શેર કરીશ. મિત્રો હું આશા કરું છું તમને ઘણી બધી માહિતી મળી છે. નીચે આપેલા નંબર પર તમે સંપર્ક કરી શકો છો અને કોઈ પણ મશીન વિશે તમારે ડિટેલમાં માહિતી જોતી હોય તો તમને અવશ્યથી મળી જશે. ડિસ્ક્રિપ્શનમાં બી તમને વધારાની માહિતી આપી દઈશ. તો ચાલો મિત્રો ફરી મળીશું કે આવા જ વિડીયો સાથે. ત્યાં સુધી જોતા રહેજો. થેન્ક યુ સો મચ. બાય બાય. ટેક કેર. આવજો.